તુઈ નાખી આ કોણ મોન ન કોણ નથી મોનતા એનો વાંકા નર પલોટીને પાધરા કરીએ રે માથે ના કીરા લાખની લોભણીઓ આ કપાર નાખ્યા છે નવગજીરા ઓ બેન કોન મેં હોના ન કુંડર ઢળકીયા છે આ બાલે બાલે માં મોતી પરવાવા આયા હાથ મેં સોનાની બંગડી ખરકાઈ ઓ બેન પગટ મેં જોવે તો જોજર નો જનકા હોપા માતરના મારમ મારી દેવીઓ આહાડી નવશે મંગલ કહેવાય છે ઓ બેન હાડી નવશે મંગલના રણ મેં ભોગ લીધા છે મારી લખમીઓ આખારા પાટનો મલખન આયો ઓ બેન ગોગાનો ઘાટ આયો છે ગોગાના ઘાટ મેં મારી વળી હકત રૂપણી ઓ બેન ગલાની ઠીકરીનો ટોળો આવ્યો ઓ બેન ગંગો કો છે ગંગને બાવા કહેવાય માતા હકત ને રૂપણી મહેમાન પશુ ચારે માતાજી વિચાર કરવા લાગ્યો બેનો ચાલો આ ધરતીના માતૃકના મરડિયા મંડળમાં જઈએ કોણ મોને કોણ નહીં મનતો બેનો દુખિયારોનું દુઃખ જોઈએ સુખિયારોનું સુખ જોઈએ આકારવાળાનો આકાર જોઈએ વાંકા નર પલોટી આપણે ચારે માતાજી પાદરા કરી નાખી તે દાડે દખણમાં મારી લખણિયા ઉતરતા લખણના દોડી માર્યા હપા માતરના મારમે જોદ હાડી નવશે મંગલના રણમાં ભોગ લીધા બેણા ગોગાનો ઘાટ આયો ખારા પાટનો મલક છે દીવો ફરતો ફરતો ગોગાના ઘાટ પર હેડો જાય તે દાડા ગલાડી ટેકરીના ટોળે જોવો તો ગંગદે બાવો કહેવાય કે બેના ગંગદે બાવો 12 વર્ષથી જોવો તો મુનિને વરદ લઈને બેઠેલો છે ચાલો આપણે ચારે માતાજી આ ગંગવા કુવાએ ગંગદે બાવાની જોડે જઈએ માહેરો દાડો ઓ મા ગલાની ટેકરાના ટોળે ગયા છે ઓ બેન ગંગવા બાવાને મળ્યો રે
દીકરા મારા ઓ ભગવા બાવા ઓ દીકરા ઊંઘે છે કે જાગે છે ઓ બેન ગગવો બાવો ઊંઘ ખોલીને ધૂણે ને તખાઈને જોવે છે આગલી આગળ ગયેલી મધનો ગજર બનેલો જ્યારે માતાજી તેદાડે પુકાર પડે એક ગદે બાબા ઊંઘે જાગે ધૂણો દખાઈને બેઠેલો ગંગવો બાવો ધીરે ને વાત બોલે બાપ આ મેઘલી રાતના ઓણા કોણ આવ્યું તમારી અંદર મળ્યા ઓ માં નહીં હું જાગ્યા મે નથી હું ગયા મે લીધો છે ગગવાએ ભગવો ભેગ ઓ માં નથી આ જગોએ મેઘલી રાતને ઓણે ઓ બેનો લખમીઓ આ કેમ મારા ગગવાના કુએ તમારે આવવું પડ્યો એ ધાડે મારી વડી હકતન રૂપણી ઓ બેન મહેમાન પશો બોલે ગંગવો નહીં ઊંઘામાં નહીં જાગ્યા કેમ તમારા મારા ગંગવા કુવા પડ્યું કે ગંગે બાબા આ ગોપાના ઘાટ પર હેડ્યો માયા પણ ના મળી નદી કે ના મળ્યો કુવો કે ના મળી વાવ મીઠું જર મળ્યું નહીં દેખ્યું તા ખારા પાટના વેરાગર મીઠું જ કાઢ્યું કે ખારા પાટ આ ગોકાના ઘાટ મેં નીર દેખ્યું પણ ખારું નીર પીવાય પણ જો કદી એક ગુટો ગુટો પાણી પાય તો તારા 12 વર્ષના મુનિ વરદ લઈને બેઠેલો છે તારી ગંગાની હેર તારા ગંગવા કુવા વાળી દીએ કે ઓમાં ગંગવો ના બોલેલા માઈ લખમીઓ કરી મારા ગંગવા કુવાએ તમે ગંગાની હેરવાર છો કોણ છે ને કોણ નહીં મારા ગંગવા કુવાએ તમારા ચારની ઓળખાણ મન ગંગવા ને આલો રે પેલો ગંગવો બાવો રાઈન કેક માં પાણી તો મારે કા તુમડાન મે છે ને તમે પાણી પીવાડું તમને તો તમે આ ગંગાની હેર વાળો તમે કોણ છે કોણ ને તમારી ઓળખાણ પણ બતાવો કે દીકરા ગંગા આમાં જગતની જોગણીઓના ચોપાઈ રમવા ધરતીના મરડિયા મંડોળ ઉતર્યો પણ જો કદી કે ગુટો ગુટો પાણી પાય તો તારા મનની વાત બનાવી દે ઓમાં ગંગવો ને બોલે રાતના ચારના અમલમાં ગંગવો બાવો ઉભો થવ છે ઓ બેન 12 વર્ષના મુનિ વ્રત ચાલે છે આ હવા શેરની કુલડી છે મારી આ હવા શેર ચોખા મેલું ચૂલે મલખડોની ઝાર લગાડો ને કાશી મેં સ્નાન કરો એ જાડો કાશેશ્વર માધવની સેવા કરીને પાછો આવું છે તારે આ ચોખા સિઝન તૈયાર થઈ જાય છે જો તમે ગુટો ગુટો પાણી પાવ તો હવારે મારા ભૂખે મરવાનો વારો આવે કે દીકરા કેવી રાતના ચારના અમલની અંદર કે હું ગંગવો બાવો તૈયાર બન હવાશીની ચૂલડીની મેં હવાશેર ચોખા મેલું ને ચૂલે મેલીની મેં મલકનો લગાડો કાશીના ગંગાજળની મેં જઈને ગંગાજળની અંદર સ્નાન કરી કાશેશ્વર મહાદેવની સેવા કરી પાછો આવો
તે દાડે મારી હવાસીની કુલડીની માયા ભાત સીધા તૈયાર બને છે ને એ ભોજન હું જમું છું ને એ જા તુમરાની મે પાણી વધાયા કે મારા મોમાં ટોયા કરો જો તમને દેવીઓ તો થોડું થોડું પાણી આલો તો તમારા તરસે મરવાનો વખત ન વારો ભૂખે મરવાનો બેનો આવી જાય વાતો બનાઈ દે દીકરાયા રે ઘૂટો ઘૂટો પાણી આ તારો ગંગવાની કુવે જો નેરવાયા બની આ બજુયા ગલાલી ટેકરીના ટોળાવું બનાવું ઓમા ગંગવો રે બાવો બોલ્યો ઓ બેનો 12 વર્ષના મુનિ વરદ છે મારા સતના પ્રકાશન થી જો ગંગાની હેર વરે તો કોને ખબર રે સતના પ્રકાશન થી ભરી ગયે તમે ચારે મારી ગંગવો બાબો રે કેવા લાગ્યો બેનો તમે જગતની કોકણીઓ સાંભળો કે મારા ગંગવા બાબાનો 12 વર્ષથી મારા મુનિ વરત ચાલે કદાચ મારા મુનિવરના કારણે મારા કાશેશ્વર મહાદેવ કદાચ ગંગાની હેરા ગંગવા કુવે વારે તો મને શું ખબર પડે તમે ચાર અહીંયા કરે હેરવા લા હો બર રે ઓ ગંગવા બાવા તારો તુમડું ને ભાવ દંડો જોવે તો લા કાશીના ઘાટ મે મિલ્યા ને પુણે મનો દીકરા દાડો તારો તુમડું ને ભાવ દંડો કુવા મતરે મોંજે મે ચારે વે ગંગાની હેરવારી રે ગંગવા બાબા આ તો જગતની જોગણીઓ છે મારી વડીની તને ઓળખણ ને પીછળ ન પડ્યું કોઈ તો જમાતી જોગતો છે અમે ભવની ભક્તણીઓ છે અને અમારા કેવા ભગવા ભેદ છે મારા ભેદમાં તને ફામી પડી તને ઓળખતો ના આવડ્યું પણ દીકરા બરોબર 3.5 મહિનાની શરમ બને આજે હવા પર દારો ચડે તારા તુમડાનું પાણી પીધાવની જવાનીઓ નથી ને નથી એ ગુટો ગુટો પાણી પા અને તારું ટમરું ના ભાવ દંડો કા કાશીના ઘાટમાં મિલ્યા બરોબર 3.5 મહિનાની શરમ બને અને ચૈત્રી પૂનમ નો દાડો આવે ને ચૈત્રી પૂનમ ના દાડે જો તારો ભાવ દંડો ના ટુકડું આ તારા ગંગવા કુવાની મે તરી જો ઉપર બહાર આવે તો હું મોજે મે ચારે અને વળી હકત તારા ઉપર ગંગાની હેર ઓ મા ગંગવો ચારે વલખમ્યો આહો બરો મારા પવનના ગોરા અગનીના બુબારા ઓ મા ગંગાની ઓ બેનો હેરવારો તો કાશીનો ફેરો તૈયાર છે
ઓ દીકરા પાછું તારે કાશીમાં શું લેવા જવું પડે છે રે ગંગવો બાવો રાઈન કે માં તમે ગંગાની હેર મારા ગંગવા કુવે વાળો તો પછી આ ગંગવા કુવાની મહિમાનો સ્નાન કરીને પાછું કાશીને કાશેશ્વર મહાદેવને દર્શન કરવા જવું પડે એટલે ફેરો તો મારો પાકો ને પાકો છે એટલે મારી ઉમિયા વડી હકત કહેવા લાગી કે એ દીકરા ગંગવા જો તારો કાશેશ્વર મહાદેવને હોત તો કદાચ આ મહિના કાઠલ આવી દે તો એવું મોંજે કા કણગમ કાવીના ઘાટની ઉપર કાકો ચાર્યો લખમ્યો જમર મારવા આવ્યો હતો પણ વો દીકરા મારી ચારના વચન લખ છે મારી ચારની રેણી કેરણી લખ છે મારા મનની વાતો બનાવે તો માધેવને પણ લાઈ દેવ ભોગામાં કે ગગવા બાબા મારી ચાની રેણી કેરણી અલગ છે અને જો મારું ભાવતું ભોજન અત્યારે આપી દે તો ચૈત્રી પૂનમના દાડા હાથ જોડા જોડા માધેવના હોટ લાવું કો ગંગાજી કે માં એવું તો હું કરવાનું કામ તો જગતની જોગણીઓ ને જો બતામ જક્ષીણ્યો છે અમારે રુદનનો પ્રભા દીકરા જો પતો જાતનો બાવો છે પણ જો કદાચ રુદનનો પ્રભા હાલે તો તારા કાશેશ્વર માધેવને લાવી દેવાય એટલે પેલો ગંગવો બાવો મને વિચાર કરવા લાગ્યો કે વરે હું તો ભોળા ના શિવ શંભુ ભોળા નાથનો ભગત અને આ જાતની જોગણીઓ મને ભણાવવા આવ્યો હતો લા જોગણીઓ હાચું કેમ જૂઠું લાય તમારા ભરક જોતો તો તમારા માટે ભરક લેવા જાવ ઓ માહેરો રે માહેરો હે જગો આયા તમે જાનો નેતરનો પટકો એક હાથ મે ચેપિયો ઝાલવા મળ્યો છે એક ગમનો મેલણ લામાં કાપ્યો ડોળ ગમનો મેલણ કાપી આય લખની રણજણ લખની રણજણ કર્યો છે એમ જોવે તો ખટોણા રબારીઓનો નિહળો કહેવાય છે એટલે પેલો ગંગવો બાબો એક હાથમે ચેપ્યો ચાલીને અલખની રંજન કરતો ઘઉં ડોળ બે ગમનો મેલણ કાપી એટલે એક ટેકરા પર જોવે ખટોણા રબારીઓનો નિહળો કહેવાય લાયા રબારીઓનો નિહ છે મેં જેની વાત કરું જબરકતા છાલની જોડ આડે તો બહુ સારી વાત છે લે પેલા રબારીઓ કીધા મહારાજ અમારા નિયમે કેમ આવવું પડ્યું તમને કે ભાઈ કોઈ જોગણીઓ આયેલો છે મારા ગંગવા કુવાય અને ગંગાની હેર વારવાની કાશેશ્વર મહાદેવ બેહાડવાના એ માતાજીઓ અહીંયા આગળ ભોજન મોંઘા છે કે ઉદરનો પ્રભા એટલે મારા ભરક તો છે લાલવાનો લે પેલા રબારીના વર્તો આવ્યો કે બાપા જાતનું જોગતું કોમ દેવીન કોણ દેવતા છે ઓળખી ના ઓળખી મને શું ખબર પડે લાય કે જો કદાચ હાલવાનો હોય તો હું રબારીનો દીકરો છેલ લઈને આવું છે એવી માતાને જમાડ્યું હોય ઓ માં બોલે ગંગવા કુવાએ આઈને ઉભા છે ગંગવા કુવાએ ગંગવો બાવો આવ્યો દીવને કે ગંગદે બાબા આ કારા માથાના મોણમી શું લેવા લાવ્યો તારા 12 વર્ષના મુનિ વ્રત છે તારા શરીરમાં સત્યનું પ્રકાશન થયો મને લખમ્યો તને દેખાઈ ને દેખાઈએ
કે માં એ રબારીનો દીકરો છે, તમે મને વચન આલો તો સાક્ષી તો હોવો જ છે ને, એટલે હું સાક્ષી લઈને આવ્યો છું. દીકરા કશો વાંધો નહીં. એ દાડે રબારીનો દીકરો લા ગંગા હો પરમારા રબારીનો તું ખટોણો અસલ રબારી છે. આ જગતની જોગણીઓ તારા કુવાએ આવ્યો, જો કદી માર રબારીના કાઠા જોગણી આવે તો છાયા આયા મારે રે મારું તારા દીકરી આવો મારી આવો રે રમો મારી રમો. હું રબારીનો દીકરો છે કે પંજો કદી બરોબર આ ગંગા બાવન મળવા ગયો હોય અને આવા જોગતો તો ભગવાનના પાલવના તારા જેવી જોગણો તો પાલવાના. પંજો કદી મારા જેવા રબારીનું જમણું બાવડું પકડન જો કદાચ મારા કાંઠે તો જોગણ્યો આવે અને આપે છંદે આઈ જો કદી બરક તો છેલ છને તો એવો મોણું કે મારા ખટોણાના કુળમાં તારા જેવી હકત ના ભવો ભવ પૂછું મારી આ રબારીના દીકરાના કાંઠે ઉતરો મારી લે રબારીના કાંઠે દીકરો આવ્યો અને બરક તો છે પણ તે દાડે આ રબારીના હોંપો કોઈ પૂછનારું નતું કે માની કણ મોંઘનારું નતું. બાકી મારી માનિયા કર વળી હકતો ખટોણાના કાંઠે કાંઠે બાલા બાલા હતી પણ તે દાડ કોઈ મોંઘનારો હતો નહીં. હતો તો ગંગવો બાવો હતો બાપા. આ બાવાના હું કરવા રૂપિયા એટલે બાવા કશું માંગ્યું નહીં કે જોગણ્યો જો કદાચ આ કાંઠે રંઠેલો હોય મારો કાશ્યોશર મહાદેવ કરાવશે કે ગોડા એમ ના આવે તો કે કેમ કે જો કદી રુદરના પરભા તો મેં માતાએ મેં જોગણીઓ લીધા હે પણ જો કદાચ આનો પ્રસાદ બનાવીને ખાય ને તો ગંગવો બાવો તો જરૂર ગંગાની હેર ને તારો કાશ્યોશર મહાદેવ મારી ચારના નોમના બરકતો છે આ છાલનો ભોજન બનાવીને ખાય તો ઉતારીએ ઓમા ગંગવો રે બોલે ઓ બેનો હોબરો મારા ગંગવા બાવાનો આ તપેલી મે રોધુના ને ઉકરો વારોના ચૂલા કર લગાડુના ને બફાઈ જાય મારા ગંગવા બાવાને ભોજન કરવાના
રોકણીઓ હું તો બાર ગણાતો સાધુ ના સંત કહેવા આ ભગવો ભેદ મેં લીધેલો માંસાહારી માં શાકાહારી સાથે પણ માં જો કદી તારું ભોજન મન જમાડવું પણ ચૂલા આવ્યા તારું ભોજન મેલું ના આ બરકતા છાલનું મટન એને તડા મલખણો લગાડું ના તપેલી ને મહી નાખું ના ઓટો મીટિંગ તો ચડીને બફાઈ જાય તો જરૂર મારા ગંગવા બાવન ભોજન જમવાનું ના જાય જાય મારો ગંગવા બાવાનો હિસાબ ને વેલો મારો ભગવો ભેદ છે તો મને ચારે ને મોનવાન્યો લા હો બર રે ઓ ગંગવા બાવા ઓ દીકરા લાઈને તારી ભગવી શાપીલા ભગવી શાપી મે નાખી દે પરજા ખારા પાઠું મીઠું નાખવા તારી ભગવી છે સાપી છે ને એની મેં પ્રસાદ આવતી છે નાખી દે લા વેલાગર ખાડીનું મીઠું નાખો પણ હળાતાન ગાડીની મઈ તો જરીક બોધી રાખું છે હળાતાન ગાડીની મઈ જો કદાચ એવો બાપા તૈયાર થઈ જાય તો એવું મોજક મારી ચારેનું પ્રકાશ મારા પ્રસાદ ઉપર પડેલું છે કેદારનું આ લખનનું વચન છે ભાઈ એક સમયે દેવતા હોય કે ના હોય તપેલી હોય કે ના હોય ગમે તેવું શાક હોય મટન પણ એની મેં થોડુંક મીઠું આપણે નાખી દઈએ અને એને કાલવી શાપીન માં ગમે તેમાં બોધીને અંતરા લટકાઈ દઈએ 5 મિનિટ ની અંદર બફાઈ જવું પડે એ દાડે માં ગંગવો બાવો મારી ચારને શલમ મંજરો કરીને ઉભો મારી ચારના ભગવા ભેદનું એ પ્રગટા શલમ ભોજન કર્યું વાજો ને વાજો માં વાજો ને વાજો વાજો ને વાજો વાજો ને વાજો મારો વાજો ને વાજો